નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 12 જૂન 2023 આજના બપોરના 12:30 વાગ્યા જેવો સમય થયો છે। અત્યારે વાવાઝોડું સક્રિય છે, ગુજરાતની એકદમ નજીક છે। 320 કિલોમીટર જેવું દૂર હોઈ શકે। ખાસ કરીને વેરાવળ તેમજ પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, કચ્છના વિસ્તારોમાં ભારે અત્યારે પવન ફૂંકાઈ રહ્યો છે। કોઈ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત પણ થઈ ચૂકી છે। પવનની ઝડપની વાત કરવામાં આવે તો વાવાઝોડું જ્યારે ગતિમાન થશે, ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને જ્યારે ટકરાશે ત્યારે 15 તારીખ અથવા 16 તારીખમાં પવનની ઝડપ 150 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ ટકરાઈ શકે છે। ટકરાયા પછી પણ રાજસ્થાન તરફ આગળ વધવાનું છે। રાજ્ય ઉપર બિપોરજોય વાવાઝોડાનો જે સંકટ વધારે નજીક આવી રહ્યું છે, જેના કારણે આખા ગુજરાતના હવામાન ઉપર અસર થઈ રહી છે। રાજ્યમાં પવનની ગતિ વધી રહી છે। મળતી માહિતી પ્રમાણે 2 દિવસ 14 અને 15 તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। રાહતની વાત એ છે કે બિપોરજોય વાવાઝોડાની ગતિ ધીમી પડી પ્રતિ કલાક 2 કિમીની થઈ ગઈ છે। તે વધારે પડતું અંતર નથી કાપી શકતું, એટલા માટે ધીમું પડતું જાય છે। 400 કિલોમીટર જેટલું સવારે દૂર હતું। 15 જૂન સુધી કચ્છ સુધી પહોંચે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે, જેના કારણે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે। હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યના 3 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલ છે, જેમાં કચ્છ, જામનગર અને દેવભૂમિ દ્વારકાનો સમાવેશ થાય છે। 3 જિલ્લામાં 125 થી 135 કિલોમીટરની ગતિએ ભારે પવન ફૂંકાવાની સાથે સાથે ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવેલી છે। 12 તારીખે વીજળી અને સપાટીના પવન સાથે હળવાથી મધ્યમ વાવાઝોડું 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી। દક્ષિણ ગુજરાતના જે તમામ જિલ્લા છે, જેમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે। દમણ, દાદરા નગર હવેલીમાં અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં અમદાવાદ છે, આણંદ છે, પંચમહાલ, દાહોદ, સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં જામનગર, દ્વારકા, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, કચ્છ, દીવમાં અને ગુજરાત પ્રદેશ તથા સૌરાષ્ટ્રના બાકીના જે જિલ્લાઓ છે તેમાં શુષ્ક હવામાનની સંભાવના છે। આજે પવનની ચેતવણી જોઈએ તો ગુજરાત પ્રદેશ, દમણ, દાદરા નગર હવેલીમાં 50 કિલોમીટર પ્રતિ કલાક સુધીની ઝડપ જોવા મળી શકે છે। સૌરાષ્ટ્ર, કચ્છ અને દીવમાં 50 તેમજ 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પવન ફૂંકાઈ શકે છે। આવતીકાલે એટલે કે 13 તારીખની વાત કરીએ તો 50 કરતાં પણ વધારે પવનની ઝડપ કોઈ વિસ્તારોમાં વધી શકે। ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વાત કરીએ તો ગાંધીનગર, અમદાવાદ, આણંદ જેવા પ્રદેશો, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને દમણ, દાદરા નગર હવેલી, સૌરાષ્ટ્ર, કચ્છ, દીવના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે। તેમજ કોઈ વિસ્તારોમાં 70 કિલોમીટર કરતાં પણ વધારે પવનની ઝડપ, જ્યાં 3 જિલ્લા રેડ એલર્ટ ઉપર છે, તેમાં પડી શકે છે। 13 તારીખની વાત કરીએ તો ખાસ કરીને વાવાઝોડું એકદમ કચ્છની નજીક પહોંચવાની તૈયારીમાં છે। 14 અને 15 તારીખમાં દાદરા, દમણ, નગર હવેલી, અમદાવાદ, આણંદ, ગાંધીનગર, પાટણ, કચ્છ, સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી 14 તારીખ માટે કરવામાં આવી છે। દક્ષિણ ગુજરાતના પ્રદેશ તેમજ દમણ, દાદરા, નગર હવેલી, ઉત્તર ગુજરાત, અમદાવાદ, આણંદ, ગાંધીનગર, પાટણ, સૌરાષ્ટ્ર, કચ્છના તમામ જિલ્લાઓ અને દીવમાં હળવાથી મધ્યમ વરસાદ તેમજ 15 તારીખે દમણ, દાદરા, નગર હવેલી, અમદાવાદ, આણંદ, સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં વરસાદ થવાની સંભાવના છે। 15 તારીખે જામનગર, દ્વારકા અને કચ્છમાં તો ભારેથી અતિ ભારે વરસાદની પણ શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે। તો આ સિવાય ઘણા બધા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ પડશે। આ 3 જિલ્લાઓમાં રેડ એલર્ટ, ભારે પવન, 125 થી 135 કિલોમીટરની ગતિ અને ભારેથી અતિ ભારે વરસાદ પડશે। તો ફરી વખત મળીશું આપણે નવી જ અપડેટ સાથે। ત્યાં સુધી જોતા